धानेराना घोड़ा गामे चार दिवस से देरी मार डब्बू पड़ता खंबा दी ताड़ा नाना पशु बालकों दूध भरावा माटे थया रजड़ता समग्र घटना मा पाड़ा ना वाके पखाली ने डाम जेवी स्थिति सर्जाई छे आ समस्या अंगे उकेल न आवे तो बनास डेरी मा धरना योजवानी पण पशु बालकों ए चिमकी उच्चारी छे। धानेरा तालुकामा थोड़ाक दिवसों पहला डेरी सत्ताधीशो अने पशुपालको वच्चे लोहियाड़ जंग खेलायो हतो त्यारे फरी नव विवाद वोड़ा गामे पण सामे आव्यो छे। वोड़ा गामे पण डेरी सत्ताधीश अने पशुपालनना विखवादना कारणे डेरीमां चार दिवसथी खंभाती ताड़ा लाग्या छे। परिणामे नाना पशुपालको रखड़ी पड्या छे जेना कारणे अनेक पशुपालनना घर व्यवहार पर असर पड़ी छे। कारण के दूध थकी घर व्यवहार चालतो हतो अने ए ज व्यवहार बंद थई जता पशुपालकोनी स्थिति कफोड़ी बनी छे। वोड़ा गामनी दूध डेरीना मूळ विवादनुं कारण डेरीना मंत्री चेरमेन होवानो आक्षेप सामे आवता मनमानी चलावता सत्ताधीशोना पापे डेरीने लॉक वाग्या छे। मंत्रीए गैररीति आचरी छे, दूध उत्पादक साथे अन्याय करी नाणा घर भेगा कर्या छे। फेट नफो अने खाणना मोटा पाये मंत्रीए गैररीति आचर्याना पण आक्षेपો થયા છે। 250 જેટલા પશુપાલકો રોજનું 5000 લીટર દૂધ આવતું હતું ડેરી બંધ થતાં હાલ ડેરીના ગ્રાહકોનું દૂધ કોઈ લેતું નથી। ડેરીમાં સીસીટીવી છે પરંતુ ગેરરીતિ ન પકડાય તે માટે તે બંધ સ્થિતિમાં છે। સગાવાલા સાથે મળીને પશુપાલકોને અન્યાય કરવામાં જાણે ડેરીના સત્તાધીશો ડોટ લગાવી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે। ડેરીના અધિકારીઓ તપાસ પણ કરી પરંતુ મંત્રીની મનમાની છુપાવવા ભૂડનું ઠીકરું પશુપાલકમાંથી ફોડવામાં આવ્યું છે જેવો આક્ષેપ પશુપાલકો કરી રહ્યા છે। સમગ્ર મામલે ફરી રજૂઆત થઈ છતાં પણ ઉકેલ ન આવતા પશુપાલકોએ વિજિલન્સ ટીમ દ્વારા ડેરીમાં તપાસ કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવાની માંગ કરી છે। ચાર દિવસથી ડેરી બંધ છે છતાં પણ ડેરીના અધિકારીઓ ન તો કંઈ પગલાં લે છે કે ન મંત્રી આગળ આવે છે। પરિણામે દૂધ ભરાવવા પશુપાલકો દર દર ભટકવા મજબૂર બન્યા છે। વોડા ડેરીનો મુખ્ય વિવાદનું કારણ મંત્રી હોવાનો આક્ષેપ કરી પશુપાલકોએ ડેરીને ક્લિયર વહીવટ અને પશુપાલકના હિતમાં નિર્ણય લેવાની માંગ કરી છે। કારણ કે એવું જ ના બને કે સમગ્ર ઘટનાના સમગ્ર પશુપાલકો ખોટા અને ડેરી મંત્રી સાચા હોય। અમારી ચાર દાડેથી અમારી મંડળી ડેરી બંધ છે એના ચાર માણસને લીધે બંધ કરેલી છે। આખો ગામ કૂકે છે પણ અમારી ડેરી ચાલુ થવામાં તરત તાળી થવી જોઈએ। અમારું 40-45 લીટર દૂધ ચો મૂકવું, અમારું ગામ રાડ કરી રહ્યું છે, અમારા પશુપાલનને શું નાખવું, અમારા પશુપાલનને ચાર ચોથી લાવવી, અમારા ટાબર છોકરા બોકરાનો વ્યવહાર કેવી રીતે આંકવો, અમારા ડેરી ઉપર બાજુ ચલણ ચાલતો હતું અને 14 ચાર પાંચ જણા થઈ અને અમારી ડેરી બંધ કરી નાખી છે। તે સરકારને અમે હાથ જોડે વિનંતી કરા હા કે અમારી 6 સુધી 24 કલાકમાં ડેરી ચાલુ થવી જોઈએ। 24 તારીખને હોદના ટંકી બનાસ ડેરીના અધિકારી આવ્યા દૂધ ચેકિંગમાં। દૂધ મંડળી વારંવાર હલકામ દાવાથી દૂધ ચેકિંગમાં આવ્યા, એમાં અમુક ગ્રાહકનું દૂધ હલકો હોવાથી પાછું દીધું તો અમુક ગ્રાહક બહારથી ભેળા થાય ને ઉચકીને બધા ડેરીના અધિકારીને તેમ તેમ બોલવા મળ્યા, ગાળો બોલવા મળ્યા અને કે દેખાણ એમ અને તેમ અને અમારું દૂધમાં શું છે શું નથી ગાડી હાલો તો પેલા ડેરીના અધિકારીએ કીધું કે ભાઈ તમારા દૂધમાં ગમે એ પણ એલઆર નથી આવતો, એનએસએફ નથી આવતા, એના હિસાબથી અમે દૂધ પરત કરાવ આ બહાર થાય પણ ખાસું ટોળો છું 40-50 જણાનો ટોળો થયો અને અધિકારીઓ ઉપર હુમલો કર્યો, મારા ઉપર અને અધિકારીઓ ઉપર હુમલો કર્યો, કોઈ બહારથી ખડકી વાવે તાણો મારીને એવો કરે કે અંદર પૂરોપરા એવા પૂરવા પર વાત કરી કે પેલા અધિકારી બાતા બીયણા બનાવી ડેરીના અધિકારી બીઆઈ બ્રાન્ડ કીધું કે ભાઈ અમારો રક્ષણ હાલો નકા મંત્રી અમન બહાર સ્વામી સલામત મિલો, કીધું ઉપાડો સાહેબ હું પોતાના ગામવાળા બોલાવું અને કે પોલીસ બોલાવો, તો બનાસ ડેરી વિસ્તરણ અધિકારીની વાત કરી, વિસ્તરણ અધિકારી પોલીસ મિલી ખડકી બહાર ખોલાવી પડી અને અધિકારી બહાર મિલ્યા અને અમને મિલ્યા ઘરી આ સાહેબ પ્રમાણે તો આ હિસાબથી અડધું દૂધ ભરણું અને અડધું ગ્રાહક બાકી હતું અને અમે ડેરી બંધ કરીને આવ્યા ઘરે, નકર જો ઘરે ના આવ્યા હોત તો મોટો ઉડે હુમલો થયો આ લોકો 50-60 જણાનું ટોળું હતું બરોબર। હવે ટોળાની અંદર કયો માણસ શું કરી જાય એ સાહેબ અમને ખબર ન પડે, અમે બિયાતા ઘરે ઉડીને આવ્યા અને અધિકારી જ્યાં પોતપોતાને દીદી બનાવી દીદી એવું છે કે આ મંત્રીની મનમાનીતી કરીને તાળાબંધી કરીએ, કોઈ ગોમવાળે ડેરીને તાળું માર્યું નથી અને અમારી માગણી એક જ છે કે બનાસ ડેરીના અધિકારી આવે
અને આ દૂધની ચકાસણી કરે અને દૂધ ચાલુ કરાવે, ગરીબ લોકોને મરે ન જાય એ માટે અમારી ખૂબ બે હાથ જોડે નમસ્ વિનંતી છે. અને ચોર અને સાવકારો એ બનાસ ડેરીના અધિકારી કરશે, મંત્રી ચોરે કે ગ્રાહક ચોરે. આજે 80-80 ગ્રાહક જો બે બે ચાર ચાર લીટરવાળા ચોર હોય તો આજે 100-200 લીટર જેવો દિલ્હીનું મંત્રીનું જાતું હોય એને આજે 30 લીટર દૂધ કહેવા ગયું, આ 150 લીટર દૂધ એનું કહેવા ગયું ખતમ થઈ ગયું. બાજુના ગામની અંદર આ 30-40 લીટર દૂધ ભરાય અને વોડા ડેરીની અંદર રોજનું એનું 200-200 લીટર દૂધ થતું હોય અને ખોટો કોટા ઉપર પગ મેલીને પાણી ભરાવે હોય એવો અમારે ખાસ નમ્ર વિનંતી છે. અને અમારું તો વિજિલન્સ ટીમ અને આઈટીઆઈ ટીમ દ્વારા જો ચકાસણી થાય અને જે ડેરી ચાલુ થઈ એ દિવસથી માંડીને આ ડેરી બંધ થઈ એટલા સુધી ચકાસણી કરી આપે તો અમે ચોર જો અમને ગામવાળા અને બનાસ ડેરી ગામને ચોર કહે છે તો અમે સ્વીકારવા તૈયાર.